કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 વિષય ગણિત જેમાં આપણે ચેપ્ટર નંબર 6 આપલેની ગમન. વિદ્યાર્થી મિત્રો, તો આગળના સેશનમાં આપણે સ્વાધ્યાય પોથીના પેજ નંબર 98 પર આપેલ કેટલાક દાખલાઓ આપણે જોયા હતા, સાથે સાથે હોમવર્કમાં પણ મેં તમને આપ્યા હતા અને તમે તમારી સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 98 સુધી પૂર્ણ કર્યો હશે. વિદ્યાર્થી મિત્રો, આજનું આ સેશન છે જે એટલે કે પાર્ટ 11, આપણે આગળ પાર્ટ 10 જોયો હતો, આજે પાર્ટ 11 એટલે કે 11 માં સ્વાધ્યાય પોથી પેજ નંબર 99 ઉપર આપેલ પ્રશ્ન નંબર 10, ઉદાહરણ મુજબ બાદબાકી કરો. બરાબર, ઉદાહરણ અહીંયા આપેલું છે, તમે આ રીતથી પણ બાદબાકી કરી શકો અને આ રીતથી પણ કરી શકો. તમારે બંને રીતમાંથી કોઈ પણ એક રીત તમને જે ફાવે એ પ્રમાણે કરી શકો છો. જો અહીંયા સૌપ્રથમ આપેલું છે 57 - 36 = 21, તો અહીંયા 36 માં આપણે 4 ઉમેરી એટલે 40, 40 માં 10 ઉમેરો 50, અને 50 માં કેટલા ઉમેરી તો આ 57 આવે, તો કે 7. બરાબર, તો આપણે જે ઉમેર્યા છે એને એક બોક્સમાં લખીશું અને એનો સરવાળો શું થઈ જાય છે, 21 આવવો જોઈએ. તો જો 4 + 10 એટલે 14, 14 અને 7 21. બરાબર, એક આ રીત છે. બીજી રીત તો કે 36 માં 10 ઉમેરો 46, પછી અહીંયા જે જવાબ આવે એમાં 10 ઉમેરો 56, અને 56 માં 1 ઉમેરો એટલે 57. તો આપણે જે જોઈએ છે એ 57 આવી જાય છે. અને જે ઉમેર્યા છે કે 10 + 10 + 1 એટલે કે 10 ને 10 = 20 + 1 એટલે 21. તો આપણો આ જવાબ જે છે એ આના માધ્યમથી આવી જવો જોઈએ. રાઈટ, તો ખૂબ જ ઈઝી દાખલાઓ છે. સૌપ્રથમ આપણે ફરીથી કરીએ તો કે 65 - 32, તો હવે અહીંયા 5 માંથી 2 બાદ કરો, તો 5 માંથી 2 બાદ કરીશું તો શું આવશે, તો કે 5 - 2 એટલે અહીંયા આવશે 3, અને 6 - 3, 6 માંથી 3 કાઢો, આપણી પાસે કેટલા છે તો કે 6 છે, 6 માંથી 3 કાઢો, 1 2 3 કેટલા વધ્યા, તો કે 3 વધ્યા. તો આપણે અહીંયા લખીશું 3, તો આપણો જવાબ શું આવ્યો, 33. હવે આપણે આ મેથડ કરવાની છે. રાઈટ, તો 32 માં આપણે 10 ઉમેરીએ તો કેટલા થાય, 32 ને 10 42, 42 માં 10 ઉમેરીએ, 42 માં 10 ઉમેરો તો કેટલા થાય, 52, 52 માં 10 ઉમેરીએ તો થાય 62. હવે 62 માં કેટલા ઉમેરો તો 65 આવે, 62 છે એમાં કેટલા ઉમેરો તો 65 આવે. તો જો 62 થી આગળ ગણતા જાઓ, 63, 64 અને 65, કેટલા ઉમેરીએ તો 1 2 3 3 ઉમેરીએ ત્યારે, તો 62 + 3 = 65. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે જોઈ શકો છો કે આપણે જે ઉમેર્યા છે એને એક બોક્સમાં બાંધી દઈએ, હવે એનો સરવાળો કરો, તો જો 0 + 0 + 0 + 3 એટલે શું આવે, કે 3, અને 1 + 1 + 1 એટલે શું આવે, 3. તો જવાબ શું મળ્યો આપણને, 33. બરાબર, આ જવાબ આવી ગયો, તો કે જવાબ બરાબર 33. ઓકે, ખ્યાલ આવી ગયો, આ રીતે તમારે ગણવાનું છે. હવે 80 - 62 બરાબર, તો 80 - 62 કરો તો 80 - 62 બરાબર, તો કે 0 માંથી 2 ના જાય, આપણે ઉપર 10 કો લઈએ તો 10 માંથી 2 જાય તો 8, હવે જ્યારે અહીંયા 10 કો લીધો હોય તો 8 ની જગ્યાએ અહીંયા શું થઈ જાય, 7, 7 - 6 એટલે શું આવે, 1. તો અહીંયા જવાબ શું મળે આપણને, 18. બરાબર, 80 - 62 = 18 મળે. બરાબર, હવે આપણે મેથડ વાઇઝ કરીશું, તો સૌ પ્રથમ 62 બરાબર, તો કે 62 માં આપણે શું ઉમેરીએ, તો કે 10 ઉમેરીએ, બરાબર, તો શું થશે, 72.
72 માં કેટલા ઉમેરીએ તો 80 થાય ગણો તો 73 74 75 76 77 78 79 80 8 ઉમેરીએ ત્યારે તો અહીંયા શું થઈ જાય 80 બરાબર તો આપણી પાસે શું ઉમેર્યા ત્યારે 80 આવ્યા અહીંયા લખીશું જવાબ शून्य वत्ता आठ एट आठ एक अहिया कई नहीं शून्य एक वत्ता शून्य एक आ अठार मिली गया बराबर तो विद्यार्थी मित्रों हवे आगळनो दाखलो एटले के त्रीजो दाखलो जोईए ख्याल आवी गयो तमने तो अहिया जो 49 ओछा 16 आप्या छे हवे अहिया 49 ओछा 16 तो तमारे सौप्रथम शुं करवानुं तो क्या 9 अने 6 नो बादबाकी 9 माथी 6 काढो तो बराबर है नौ है छ मैं एक बे त्र चार पांच छ सात आठ नौ बराबर तो नौ मे छो एक बे त्र चार पांच छ्या एक बे त्र अ लखीश त्र बराबर हम अ चार एक काढ़ो तो एक बे त्र चार चार एक काढ़ो तो एक काढ़ो तो एक बे त्र अ जवाब आ जवाब अपन शू मो तो तेतरीस बराबर हम तेतरीस अपने लावाना है तो आ सोल में आप कई रीते उमरीश तो के सोल वत्ता दस एट्ले के छवीस एवज रीते छवीस वत्ता दस एट्ले के छत्रीस छत्रीस वत्ता दस के छ वत्ता शून्य एटले छ अने त्रण वत्ता एक एटले चार एटले के छेतालीस हवे छेतालीस में आपणे शुं उमेरीए तो आपणने 49 मळशे तो के त्रण बराबर तो के छेतालीस वत्ता त्रण एटले छ वत्ता त्रण एटले नौ अने चार वत्ता शून्य एटले चार ना चार जो अहींया ज्यारे एंड थाय त्यारे आपणने आ मळी जवुं जोईए राइट तो हवे जो जवाब में शू लखीशू ओके तो जवाब जुओ शून्य वत्ता शून्य वत्ता शून्य वत्ता त्रण एटले त्रण ना त्रण एक वत्ता एक वत्ता एक एक वत्ता एक एटले बे बे वत्ता एक एटले त्रण आ आपणने जवाब जवाब शू थाय तो के तेत्रीस एवी ज रीते चौथो दाखलो छे 58 ओछा 27 आठ ओछा सात एटले एक आवे अने पांच ओछा बे एटले त्रण एकत्रीस जवाब मळ्यो हवे सत्यावीस में आपणे उमेरता जवाना अने 58 लावाना छे तो सत्यावीस वत्ता दस करो सत्यावीस वत्ता दस बराबर अने आपणे बॉक्स बनावानुं भूली गया बॉक्स बनावी नाखीए हवे जुओ सत्यावीस वत्ता दस बराबर तो जो सात वत्ता शून्य एटले सात ना सात बे वत्ता एक एटले त्रण साडत्रीस वत्ता दस करो तो सात वत्ता शून्य एटले सात ना सात त्रण वत्ता एक एटले चार हवे सुडतालीस वत्ता दस सात वत्ता शून्य एटले सात ना सात चार वत्ता एक एटले पांच हवे सत्तावन वत्ता शून्य एक सात वत्ता एक एटले अहींया आवशे आठ अने पांच वत्ता शून्य एटले पांच ना पांच बराबर एटले आपणने जवाब शुं मळ्यो 58 अहींया लखीशुं जवाब बराबर शुं आवशे बॉक्स में रहेली संख्याओनो सरवाळो तो शून्य वत्ता शून्य वत्ता शून्य वत्ता एक अहींया आवशे एक हवे एक वत्ता एक वत्ता एक एटले केटला थाय त्रण बराबर तो आपणने जवाब अहींया तो ए ज मळी गयो बराबर तो विद्यार्थी मित्रों आ चौथो दाखलो अहीं पूर्ण थयो हवे पांचमो दाखलो करिए तो के छ ओछा सात छ माथी सात जाय
न जाए तो आपणे ऊपर શું લઈશું તો કે 10 કો 10 ને 6 16 16 ઓછા 7 16 માંથી 7 જાય તો 9 અને અહીંયા 9 ની જગ્યાએ શું થઈ જશે 8 8 ઓછા 6 8 માંથી 6 જાય તો 2 એટલે જવાબ શું મળ્યો 29 શું મળ્યો 29 બરાબર તો જો વિદ્યાર્થી મિત્રો હવે આપણે 67 માં સંખ્યા ઉમેરતા ત્યાં સુધી તો કે 67 વત્તા 10 બરાબર 7 વત્તા 0 એટલે 7 ના 7 6 વત્તા 1 એટલે અહીંયા આવશે 7 હવે વિદ્યાર્થી મિત્રો આ 77 છે એમાં કેટલા ઉમેરીશું બોલો તો 77 છે એમાં આપણે કેટલા ઉમેરીશું યસ 10 ઓકે તો 7 વત્તા 0 એટલે 7 ના 7 7 વત્તા 1 એટલે અહીંયા આવશે 87 હવે જો 87 માં આપણે 10 ઉમેરીએ તો 97 થઈ જાય પણ આપણે અહીંયા કેટલા જોઈએ છે તો કે 96 તો 87 માં આપણે કેટલા ઉમેરીશું તો 97 એટલે 10 ઉમેરીએ તો તો આપણે તો 1 ઓછો જોઈએ એટલે આપણે 10 ની ઉમેરીએ શું ઉમેરીશું તો કે 9 હવે 7 વત્તા 9 એટલે કેટલા થાય 7 વત્તા 9 એટલે 16 વધી 1 8 વત્તા 1 9 વત્તા 0 એટલે 9 ના 9 તો વિદ્યાર્થી મિત્રો આપણને ઉમેર્યા કેટલા તો કે એકવાર 10 બીજીવાર 10 અને ત્રીજીવાર 9 આ બધાનો જવાબ શું મળશે આપણને તો જવાબ લખીએ બરાબર 0 વત્તા 0 વત્તા 9 તો અહીંયા આવશે 9 1 વત્તા 1 એટલે અહીંયા આવશે 2 બરાબર આપણને આ જવાબ 29 મળ્યો રાઈટ એવી જ રીતે છઠ્ઠો દાખલો છે 84 ઓછા 58 બરાબર હવે 84 ઓછા 58 છે અહીંયા આપણે 4 માંથી 8 ના જાય તો અહીંયા શું લઈશું 10 કો બરાબર 14 14 માંથી 8 કાઢો 8 પછી 14 ક્યારે આવે કેટલા ઉમેરો તો 14 આવે 9 10 9 10 11 12 13 14 તો 1 2 3 4 5 6 અહીંયા આવશે 6 14 માંથી 8 જાય તો અહીંયા આવે છે 10 કો લીધો એટલે 8 ની જગ્યાએ અહીંયા શું થાય 7 7 ઓછા 5 બરાબર તો 7 માંથી 5 કાઢો 1 2 3 4 5 6 7 હવે આપણે અહીંયા 5 કાઢીએ તો 1 2 3 4 5 વધ્યા શું 1 2 અહીંયા આવશે 26 બરાબર ઇઝ ઇટ ક્લિયર તો હવે અહીંયા આપણે 26 જવાબ મળે હવે 58 માં આપણે ઉમેરીશું 10 બરાબર 58 માં 10 ઉમેરો 58 વત્તા 10 8 વત્તા 0 એટલે 8 ના 8 5 વત્તા 1 5 ને 1 6 68 આવ્યા હવે 68 વત્તા 10 તો શું થશે 78 બરાબર હવે 78 માં 10 ઉમેરીએ તો 81 થઈ જાય પણ આપણે શું જોઈએ છે 84 બરાબર આ લીધા એટલે આપણે જવાબમાં શું જોઈએ છેલ્લે તો કે 84 જોઈએ તો 78 માં કેટલા ઉમેરો તો 84 આવે 78 79 80 81 82 83 84 1 2 3 4 5 6 આપણે 6 ઉમેરીએ ત્યારે 84 અહીંયા આવશે 8 ને 4 84 બરાબર તો હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે કે રાઈટ જવાબ 0 વત્તા 0 વત્તા 6 અહીંયા 6 ના 6 ના 6 અને 1 વત્તા 1 એટલે અહીંયા આવશે 2 એટલે જો આ જવાબ મળી ગયો આપણને 26 એવી જ રીતે આ દાખલો જોઈએ 70 ઓછા 30 એટલે 0 માઇનસ 0 એટલે અહીંયા આવશે 0 7 ઓછા 3 7 માંથી 3 કાઢો એટલે 4 એટલે આપણને જવાબ શું મળે 40 હવે જુઓ 30 માં આપણે ઉમેરતા જઈશું 70 લાવીશું 30 વત્તા 10 બરાબર 40 હવે 40 માં 10 ઉમેરીએ તો કે 40 વત્તા 10 એટલે 40 વત્તા 10 કેટલા થાય યસ 50 કેટલા થશે 50 હવે 50 માં કેટલા ઉમેરીશું યસ 50 વત્તા 10 એટલે કેટલા થશે કે 60 હવે 60 માં આપણે કેટલા ઉમેરીશું કે 10 ઉમેરીશું
तो ये कितना था से 70 तो जो तो 70 मिली गया राइट अब आपने कितनी बार 10 उमेरिया बॉक्स बनाओ इनो सरवाळो करिए राइट तो जवाब जो 0 0 0 0 0 એટલે અહીંયા શૂન્ય નો શૂન્ય 1 1 1 1 એટલે કેટલા થાય છે 4 વેરી ગુડ હવે જો 8મો દાખલો છે કે 84 - 44 4 - 4 4 માંથી 4 કાઢો તો શું આવે શૂન્ય 8 - 4 8 માંથી 4 કાઢો 1 2 3 4 5 6 7 8 8 છે એમાંથી 4 1 2 3 4 4 કાઢો તો શું વધે છે જો તો 1 2 3 4 તો અહીંયા આવશે 4 ઓકે તો આપણે 84 માંથી 44 બાદ કરતા શું મળે છે તો કે 40 હવે આપણે આ 44 છે એમાં ઉમેરતા જઈશું 84 આવે ત્યાં સુધી તો 44 વત્તા 10 બરાબર 54 54 વત્તા 10 બરાબર 64 રાઈટ હવે જો ખ્યાલ આવ્યો ને કે 4 વત્તા 0 એટલે 4 અને 5 વત્તા 1 એટલે 6 હવે અહીંયા જો 64 વત્તા 10 બરાબર 4 વત્તા 0 એટલે અહીંયા આવશે 4 ના 4 6 વત્તા 1 એટલે 7 આપણે કેટલા જોઈએ છે 84 બરાબર તો ફરીથી એકવાર આપણે 10 ઉમેરીએ તો જુઓ તો થઈ જાય છે યસ 4 વત્તા 0 4 ના 4 7 વત્તા 1 એટલે અહીંયા આવશે 8 તો જો 84 મળી ગયા બરાબર આપણે કેટલા ઉમેર્યા જુઓ તો ઓકે તો અહીંયા જવાબમાં આપણે લખીશું જવાબ બરાબર 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 એટલે કેટલા થાય તો કે 4 અને આ 0 વત્તા 0 40 બરાબર 0 એટલે તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 10 ના દાખલા નંબર 1 થી દાખલા નંબર 8 સુધી આપણે જોયા બરાબર છે હું 2 સેકન્ડ આપું છું તમે જોઈ શકો છો અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો હવે દાખલા નંબર 9 જોઈએ તો કે 67 - 38 છે બરાબર તો 67 - 38 આપણે કઈ રીતે કરીશું તો જો અહીં 7 - 8 તો 7 માંથી 8 ન છે અહીંયા આપણે લઈશું 10 કો 70 70 માંથી 8 કાઢો તો શું આવશે અહીંયા આવશે 9 અહીંયા જ્યારે 10 કો લીધો તો અહીંયા 6 ની જગ્યાએ શું થઈ જશે 5 બરાબર જો બાદબાકીના દાખલા આવડવા ખૂબ જ જરૂરી છે 5 - 3 કરો તો 5 માંથી 3 જાય તો 2 એટલે આપણને જવાબ શું મળ્યો 29 હવે 38 માં આપણે એડ કરતા જવાના 67 લાવવાના છે 38 - 10 બરાબર શું આવે 48 ના એટલે 8 - 0 ના 8 3 - 1 એટલે 4 એટલે 48 આવે હવે 48 માં આપણે 10 ઉમેરીશું બરાબર તો શું આવશે 8 - 0 એટલે 8 ના 8 4 - 1 એટલે શું આવશે 5 58 બરાબર હવે આપણે અહીંયા 29 જોઈએ એટલે કે 9 29 જોઈએ આપણે 10 ને 10 20 ઉમેરીએ બીજું કે 58 માં કેટલા ઉમેરીએ તો 67 થાય તો જો 58 ની અંદર આપણે 10 ઉમેરીએ તો 68 થઈ જાય પણ આપણે તો 67 જોઈએ છે તો 10 માંથી 1 ઓછો એટલે કે 9 ઉમેરીએ તો 67 થાય યસ તો અહીંયા આપણે 9 ઉમેરીશું અહીંયા બરાબર શું થશે 67 બરાબર તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જોઈએ તો 67 તો આપણને મળી ગયા હવે અહીંયા જવાબમાં શું આવશે તો કે 10 - 10 - 9 એટલે કે 29 રાઈટ એવી જ રીતે જો 10મો દાખલો છે બરાબર 10મો દાખલો શું છે 48 - 29 હવે અહીંયા જો 8 છે - 9 8 માંથી 9 જાય ન જાય તો આપણે ઉપર શું લઈશું તો 8 ની જગ્યાએ 10 કો 10 ને 8
18 માંથી 9 જાય તો 9 અહીંયા 10 કો લીધો એટલે અહીંયા 4 ની જગ્યાએ શું થશે 3 થઈ જશે રાઈટ હવે 3 ઓછા 2 કરો તો 3 માંથી 2 જાય તો 1 બરાબર હવે આપણે 29 માં ઉમેરવાનું છે બરાબર તો 29 માં ઉમેરતા જવાનું 48 લાવવાના 29 વત્તા 10 જવાબ શું આવે 39 હવે જો અહીંયા કેટલા છે 48 હવે 48 લાવવા માટે હવે આપણે 39 માં 10 ઉમેરીશું તો 49 થઈ જશે પણ આપણે તો કેટલા જોઈએ છે 48 જોઈએ છે તો 49 ક્યારે આવે છે 10 ઉમેરી દેજો 48 49 થી 1 ઓછા એટલે આપણે અહીંયા શું ઉમેરીશું 39 માં 9 ઉમેરીશું 39 વત્તા 9 બરાબર 0 વત્તા 9 વત્તા 9 એટલે કેટલા લઈશું આપણે 9 વત્તા 9 એટલે 18 18 નો આંકડો વધી 1 3 વત્તા 1 એટલે 4 તો જો 48 મળી ગયા અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કેટલા ઉમેર્યા 10 વત્તા 9 બરાબર 10 વત્તા 9 તો જવાબ શું મળ્યો તો કે 19 રાઈટ તો વિદ્યાર્થી મિત્રો આપણે જે જવાબ જોયો તે જવાબ અહીંયા મળી ગયો રાઈટ તો આજના સેશનમાં એટલે કે પાર્ટ 11 માં સ્વાધ્યાય પોથી પેજ નંબર 99 ઉપર આપેલ પ્રશ્ન નંબર 10 ના દાખલા નંબર 1 થી 10 સુધી મેં તમને અભ્યાસ કરાવ્યો તમારે જાતે બરાબર છે તો સ્વાપોથી પેજ નંબર 99 ઉપર આપેલ પ્રશ્ન નંબર 10 ના બરાબર છે દાખલા નંબર 11 12 13 બરાબર જે તમારે શું કરવાના છે જાતે કરવાના જાતે ગણવા બરાબર આ જેટલા મેં કરાવે એ તો તમારે કરવાના છે પ્લસ આ જે 3 બાકી રહે છે એ તમારે જાતે કરવાના છે આ જ રીતથી ઓકે સમજી વિચારીને શાંતિથી એ ગણવાના છે તો વિદ્યાર્થી મિત્રો આજનો આ સેશન હું પૂર્ણ કરું છું ધન્યવાદ